નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ઉપર અહીંયા તમે જોઈ શકો છો 26 એપ્રિલના રોજ એક વિડીયો મૂકેલ હતો કે ભારતમાં કોરોનાની સાથે ઉનાળામાં તીડના હુમલાનું તોડાતું સંકટ, સાવધાન ખેડૂતો, તીડનું સંકટ આવી રહ્યું છે એવો કરીને એક વિડીયો મૂકેલ હતો। અહીંયા તમે તે જોઈ શકો છો। એ વિડીયોના થંબનેલમાં પણ તમે તે માહિતી મેળવી શકો છો કે સાવધાન ખેડૂતો, તીડનું સંકટ, સાવધાન ખેડૂતો, તીડનું સંકટ, તીડના હુમલાનું મોટું સંકટ, ભારતના ખેડૂત માટે સંકટ અને તીડના ટોળાની જે વિનાશક શક્તિ હોય તે અંગેનો વિડીયો આપણી ચેનલ ઉપર આપણે એપ્રિલ માસમાં મૂક્યો હતો। અને જે આ વિડીયો મૂક્યો હતો તે અનુસાર અત્યારે હાલમાં ઉનાળાની અંદર કોરોનાની સાથે તીડની આફત પણ ખેડૂત માથે આવી ગઈ છે, તો તે અંગેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવી। મિત્રો, કોરોનાના કેર વચ્ચે રાજ્યના 9 જિલ્લામાં તીડના ઝુંડ ત્રાટક્યા છે। કયા કયા જિલ્લામાં તીડના ઝુંડ આવ્યા છે, સરકારે શું પગલાં ભર્યા, કઈ દવા તમારે છાંટવી જોઈએ, કયા ટેલિફોન નંબર ઉપર ફોન કરશો, જેવી તમામ માહિતી તમને આપીશું। તો ખાસ ખેડૂત મિત્રો માટે આ ઉપયોગી માહિતી છે, તો ખેડૂત મિત્ર છે તે વિડીયોને અંત સુધી જરૂર જોવે। સૌથી પહેલા જોઈએ તો આજના ન્યૂઝપેપરની અંદર પણ આ માહિતી છે। કોરોનાના કેર વચ્ચે રાજ્યના 9 જિલ્લામાં તીડ ત્રાટકતા ચિંતા, ક્યાં તો અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, મોરબી પંથકમાં તીડનો તરખાટ છે। ખેડૂતો સવારથી જ તીડના ઝુંડને ઉડાડે છે। રાજ્યના 9 જિલ્લાની વાત કરી તો અહીંયા જિલ્લાના નામ આપેલા છે: અમરેલી, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર અને ગાંધીનગરમાં તીડના ઝુંડ જોવા મળ્યા હતા। 200 થી 500ની સંખ્યામાં આ ઝુંડ જોવા મળ્યા છે। હવે ખાંભા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના પણ નામ આપ્યા છે અને 28 ગામોમાં તીડને નિયંત્રણમાં લેવા માટે 10 ટીમો પણ કાર્યરત થઈ છે। આ તો ન્યૂઝપેપરની વાત થઈ। હવે આગળ બીજી સરકારી માહિતી મેળવી તો એક પ્રેસ નોટ આપેલી છે ગુજરાતના પ્રદેશ ભાજપ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ। તેની અંદર શું માહિતી છે તે જોઈએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં છેલ્લા 2 દિવસથી લહેરાતા પાક ઉપર તીડના આક્રમણથી પરેશાન થયેલા ખેડૂતની મુશ્કેલીમાં સત્વરે નોંધ લઈ ઊભી થયેલી ગંભીર પરિસ્થિતિ અંગે આજરોજ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, કૃષિ મંત્રી શ્રી આર.સી. ફળદુ અને ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી જરૂરી દવાનો પુરવઠો, કૃષિ વિભાગના નિષ્ણાતોની ટીમ સહિતની જરૂરી તમામ સહાય સત્વરે મળી રહે તે સુનિશ્ચિત કરવા અંગે રજૂઆત કરી હતી। સાથે સાથે રાજ્યના સંવેદનશીલ સરકાર સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓને તીડ પ્રભાવિત વિસ્તારમાં તાત્કાલિક ધોરણે જરૂરી તમામ પગલાં લેવા માટે સૂચન કર્યા હતા। આ ઉપરાંત શ્રી વાઘાણીએ ઘટના અંગેની ઝીણવટભરી માહિતી પ્રાપ્ત કરી પ્રભાવિત જિલ્લાઓના કલેક્ટરશ્રીઓ સાથે પરામર્શ કરીને ત્વરિત પગલાં લેવા રજૂઆત કરી હતી, જેથી સ્થાનિક વહીવટતંત્રએ પણ ખેડૂતોની સમસ્યા ઉકેલવા ત્વરિત તાજવીજ હાથ ધરી હતી। આ તો જીતુભાઈ વાઘાણીએ જે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તેમણે જે પગલાં લીધા છે, જે પ્રેસ નોટ આપી છે તેની માહિતી મેળવી। હવે આપણે આગળ જોઈએ તો રાજ્યમાં અમરેલી જિલ્લામાં રણતીડના ઉપદ્રવની શક્યતાઓને ધ્યાનમાં રાખી આગમચેતીના ભાગરૂપે અમરેલી જિલ્લાના સરહદી ગામોમાં રણતીડ જોવા મળે તો ભીડ ક્યાંથી આવી, એટલે કે કઈ દિશામાંથી આવ્યા, કેટલા વિસ્તારમાં બેઠા, કયા ગામે કઈ સીમમાં બેઠા તે અંગેની માહિતી તરત જ ત્યાંની કચેરીના તીડ કંટ્રોલ રૂમના નંબર 0279 222 3324 પણ જાણ કરવા ખેડૂતને અનુરોધ કરવામાં આવ્યો છે। મિત્રો, આ અમરેલી જિલ્લાના કંટ્રોલ રૂમ છે। તમારા જિલ્લાની અંદર પણ આ રીતના કંટ્રોલ રૂમ બનેલા હશે તીડ માટે થઈને। જે જિલ્લામાં તીડના ઉપદ્રવ છે ત્યાં તો તેના ઉપર તમારે જાણ કરવી કે કયા વિસ્તારમાંથી આવ્યા, ક્યાં બેઠા અને કઈ દિશામાં ગયા, જેથી સરકારી અંગે યોગ્ય પગલાં લઈ શકે। હવે કઈ દવાનો છંટકાવ કરવો તેની માહિતી આપી તો તીડની ગીચતાને ધ્યાનમાં રાખી વહેલી સવારના સમયે ક્લોરોપાયરીફોસ 20%, ઇસી 24 મિલી, 50% ઇસી 10 મિલી, લેમ્બડાસાઈ એલોથ્રીન 5%, ઇસી 10 મિલી, મેલિથિયોન 50%, ઇસી 37 મિલી, ફ્રિયોનિલ 5%, એસી 2.5 મિલ, ફ્રિપોનિલ
2.92% EC, 4.5 મિલી ડેલ્ટા મેથ્રીન 2.8% EC, 10 મિલી દવા 10 લીટર પાણીમાં ભેળવી ઉપદ્રવી વિસ્તારમાં જરૂરિયાત મુજબ છંટકાવ કરવાની ભલામણ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કરવામાં આવેલ છે। મિત્રો, આ તીડની ગીચતાને ધ્યાનમાં રાખી આ મુજબની આટલી દવાનો છંટકાવ કરવાનો જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી છે। મિત્રો, તો જે તીડના ઝુંડ જે જિલ્લામાં ત્રાટક્યા છે તે અંગેની માહિતી મેં તમને આજના વિડીયોમાં આપી છે। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય